હેતુ માતા પિતા ભાગ બે. પિતા, હે પુત્રો, સ્ત્રીઓની સાથે તમારે માટે ઘણું ધન વિદ્યમાન છે અને પિતા, કાકા વગેરે સ્વજનો પણ તમારે ઘણા છે. સબ દાદી કામના ગુણો એ પણ તમારે માટે અતિશયવાળા છે. તેમજ જે ધનાદિકને માટે લોક તપ તપે છે તે સગુએ તમારા માટે ઘરમાં જ સ્વધીન છે. પુત્રો, સાત્વિક અને ધુરંધર ગણાતા પુરુષો દ્વારા વહન કરાતી ધર્મધુરાને વહન કરનારા અધિકારમાં, હે પિતાજી, આપ ધન, સ્વજન અને વિષયોની વાત કરો છો એ અસ્થાને છે, કારણ કે ધર્મની આગળ એની કશી જ કિંમત નથી. એ કારણે ઘણું ધન, અનેક સ્વજનો અને વિષયો પણ અતિશયંતા હોવા છતાં અમે તો ક્ષમા આદિ ગુણોના સમૂહને ધરનાર અને ભિક્ષાચાર બનીને અપ્રતિબદ્ધપણે વિહરનારા શ્રમણો થઈશું. આમ ધનાદિથી પણ તેઓ લલચાય નહીં, એટલે પુરોહિતે આત્માના અસ્તિત્વનો જ ઇનકાર કરવાનો પ્રયત્ન કરે. પિતા, હે પુત્રો, જે આત્માના શ્રેયને માટે તમે ધન કરવાને તૈયાર થયા છો તે આત્માનું અસ્તિત્વ જ નથી, કારણ કે અરણીના કાષ્ટમાં અગ્નિ, દૂધમાં ઘી અને તલમાં તેલ પૂર્વે નહીં હોવા છતાં પણ શરીરમાં ઉત્પન્ન થાય છે, તેમ આત્મા પૂર્વે નહીં હોવા છતાં પણ શરીરમાં ઉત્પન્ન થાય છે અને મેઘના પાણીની માફક નાશ પામી જાય છે. આથી આત્માના અસ્તિત્વનો સ્વીકાર કરીને તમોએ આ જે પ્રયત્ન આરંભ્યો છે તે સર્વથા નકામો છે. પુત્રો, હે પિતાજી, આત્મા ઇન્દ્રિયોથી ગ્રહણ નથી થતો એ માટે જ આપ આત્મા નથી એમ કહો છો, પણ તેમ નથી, કારણ કે ઇન્દ્રિયોથી ગ્રહણ કરી શકાય તેવા રૂપ આદિનો આત્મામાં અભાવ છે. રૂપાદિકના અભાવ સ્વરૂપ અમૂર્ત હોવાથી આત્મા ઇન્દ્રિયોથી ગ્રહણ નથી થઈ શકતો, પણ હવે તેથી આત્મા નથી એવું છે જ નહીં. અમૂર્ત હોવાથી પણ આત્મા નિત્ય છે, કારણ કે જે દ્રવ્ય હોય અને અમૂર્ત હોય તે અવશ્ય નિત્ય હોય છે. જેમ કે આકાશ દ્રવ્ય છે અને એ અમૂર્ત હોવાથી નિત્ય છે, તેમ આત્મા પણ અમૂર્ત છતાં નિત્ય છે. આત્મામાં રહેલા મિથ્યાત્વ આદિ બંધના હેતુઓ દ્વારા નિશ્ચિતપણે કર્મોનો સંબંધ થઈ શકે છે. અમૂર્ત એવા આકાશને જેમ મૂર્ત એવા ઘટાદિ સાથે સંબંધ થઈ શકે છે, તેમ અમૂર્ત એવા આત્માનો મૂર્ત કર્મોની સાથે સંબંધ થવામાં કશો જ વિરોધ આવી શકે તેમ નથી. વળી આત્મા સાથેના કર્મોના બંધનને અનંત જ્ઞાનીઓ સંસારના હેતુ તરીકે જણાવે છે. તે કારણથી મોહના પ્રતાપે ઘરથી બહાર નીકળવાને નહીં પામતા અને અનુજીવ્યો દ્વારા અનુપાલન કરાતા તથા સમ્યક દર્શન આદિ ધર્મને નહીં જાણનારા અમોએ પ્રથમ જે પાપકર્મને કર્યું તે પાપકર્મને અમે હવે ફરીથી નહીં જ આચરીએ. વળી બીજી વાત એ પણ છે કે પીડિત અને સર્વ બાજુથી પરિવારિત એવા લોકમાં અવંધ્ય પ્રહરણની ઉપમાને પામી શકે તેવી પડતી વસ્તુઓના પ્રતાપે અમે ઘરવાસમાં કોઈ પણ રીતે રતી પામી શકતા નથી. એટલે કે વાઘુરાથી વીંટાયેલો અને અમુક પ્રહરણો દ્વારા શિકારીથી મરાતો હરણીઓ જેમ રતીને ન પાવે તેવી દશા અમારી પણ આ ઘરવાસમાં છે. એ કારણથી, હે પિતાજી, અમે આ ઘરવાસમાં કોઈ પણ રીતે આનંદ પામી શકીએ એવું છે જ નહીં. આવી રીતે પુત્રોએ આત્માનું મંડન કરીને પીડિત લોક ઉપર પડતી વસ્તુઓથી ગર્ભાસમાં રતી નહીં પામવાનું સૂચવ્યું. એના પ્રતાપે, પિતા, હે પુત્રો, શિકારી જેવા કોણાથી લોક હણાયેલો છે, વાઘુરો જેવી કઈ વસ્તુથી લોક પરિવરેલો છે અને અમુક પ્રહરણની ઉપમાવાળી એવી કઈ વસ્તુઓ છે કે જેનાથી લોક ઉપર કાળમાં પ્રહારો થઈ રહ્યા છે એ મને કહો, કે જેથી હું પણ તમારા જેવી ચિંતામાં તત્પર થાઉં અને એથી તમારી માફક હું પણ ગર્ભાસમાં રતીને ન પામું. પુત્રો, હે પિતાજી, આ લોક મૃત્યુરૂપ શિકારીથી હણાયેલો છે, કારણ કે તે મૃત્યુરૂપ શિકારીનો પ્રચાર સર્વત્ર અપ્રતિહિત છે. આ લોક વૃદ્ધાવસ્થારૂપ વાગુરાથી પરિવારિત છે. એ વૃદ્ધાવસ્થા મરણરૂપી અભિઘાતને યોગ્ય બનાવવામાં વિચક્ષણ છે તથા અમુક પ્રહરણથી ઉપમાને યોગ્ય વસ્તુઓ તે અવિરતપણે ચાલી જતી રાત્રિઓ છે. એ કાનમાં પ્રહરણોના ઘાતથી લોકનો અભિઘાત અવંછ્ય ભાવિ બને છે. માટે હે પ્રહરણો અમોઘ જ છે. વળી જે જે રાત્રિ અને દિવસ જાય છે તે ફરી આવતા નથી. તે કારણથી ગર્ભાસરૂપ અધર્મને કરનારા લોકની જે જે રાત્રિ અને દિવસો જાઓ છે તે નિષ્ફળ જાય છે તથા જે જે રાત્રિ દિવસ વ્રતરૂપ ધર્મને ધરનારા લોકના જોઈ છે તે સફળ થાય છે. આ કારણથી, હે પિતાજી, અમે ગર્ભાસનો ત્યાગ કરીને દીક્ષાનો સ્વીકાર કરીશું, કારણ કે ગર્ભાસ એ ધર્મનું કારણ છે અને દીક્ષા વિના ધર્મ નથી. માટે ગર્ભાસનો ત્યાગ અને દીક્ષારૂપ ધર્મનો સ્વીકાર એ જ એક સર્વ રીતે શ્રેયસ્કર છે. પુત્રોના આવા જવાબથી પુરોહિત પ્રતિભૂત થયા. એટલે, પિતા, હે પુત્રો, આપણે બંને સમ્યક્ત્વ અને દેશવૃત્તિને સ્વીકારી એક જ સ્થાનમાં રહીને અને તે પછી અવસરે આપણે દીક્ષાનો સ્વીકાર કરીને માસ કલ્પાદિનો ક્રમે ખુલે ખુલે ભિક્ષાચર્યાને કરતા વિચરીશું.
પુત્રો, જે આત્માને મૃત્યુની સાથે મૈત્રી હોય અથવા તો જે મૃત્યુથી નાશી છૂટવાની તાકાત ધરાવતા હોય અથવા તો જે આત્મા એમ જાણતો હોય કે હું મરેશ નહીં, તે જ આત્મા એવું ઈચ્છે છે કે આ કાર્ય આવતા દિવસે થાય. પણ આપણે તો મૃત્યુની સાથે મૈત્રી નથી, મૃત્યુથી નાશી છૂટવાની પણ આપણામાં શક્તિ નથી. તેમજ આપણે એ વાત પણ જાણીએ છીએ કે મરણ નિશ્ચિત છે, માટે આવતીકાલ ઉપર આ કાર્યને મુલતવી રાખી શકીએ નહીં. તે કારણથી હે પિતાજી, આપને તે ધર્મને આજે જ અંગીકાર કરીને જે જે ધર્મનો સ્વીકાર કરવાના પ્રતાપે આપણને ફરીથી જન્મ અને મરણ આદિનો અનુભવ કરવો પડે નહીં. વળી વિષય સુખ આદિ કોઈ પણ સુંદર વસ્તુ આ સંસારમાં એવી કોઈ ચીજ નથી કે જે આપણે પ્રાપ્ત ન કરી હોય, કારણ કે આ સંસારના સર્વ પદાર્થો આ જીવને અનંતિવાળ પ્રાપ્ત થયેલા છે. એ કારણથી સ્વજનાદિકના રાગને તજીને ધર્મના અનુષ્ઠાનને આચરવાનો જે અભિલાપ આપણે કર્યો છે તે જ યોગ્ય છે. હવે સમ્યક દર્શન આદિને સ્વીકારીને ઘરવાસમાં રહેવું એ યોગ્ય નથી. આવી રીતે પોતાના પુત્રોના મુખથી વૈરાગ્ય રસની ઝડતી વાણીનું શ્રવણ કરીને તેમના પિતા ભૃગુ પુરોહિત પણ વૈરાગ્યવાસિત થયા. તેઓ પણ તુરંત જ વ્રતને ગ્રહણ કરવાની અભિલાષાવાળા થયા અને તેમને પોતાની પત્ની યશાને એ જણાવી. એથી એ પતિ પત્ની વચ્ચે પણ જે સંવાદ થયો તે જાણવા જેવો છે. પતિ, હે વશિષ્ઠી, પુત્રોથી તજાયેલા એવા મારો હવે ઘરમાં વાસ નથી અને કાળ હવે વ્રતને ગ્રહણ કરવાનો છે. વૃક્ષ શાખાઓથી સમાધિને પામે છે અને છેદાઈ ગયેલી શાખાઓથી તો તે જ વૃક્ષને લોકો સ્થાનુ તરીકે ઓળખાવે છે. એ રીતે આ પુત્રો મારી શોભા છે અને મારે માટે સમાધિના હેતુઓ છે, એટલે તેઓ દ્વારા તજાયેલો હું ગ્રહવાસમાં કોઈ પણ રીતે વસી શકું તેમ નથી. વળી આ લોકમાં પાંખો વિનાનો પક્ષી જેમ દુઃખનો ભાગી થઈને વિષાદને પામે છે, રણમાં નોકર વિનાનો રાજા જેમ દુઃખનો ભાગી થઈ વિષાદને પામે છે, અને જહાજના ભાગવાથી જેનું હિરણિયાદિ દ્રવ્ય નાશ પામ્યું છે તેવો વણિક જેમ દુઃખનો ભાગી થઈને વિષાદને પામે છે, તેમ પુત્રોથી તજાયેલો હું પણ દુઃખ ભાગી થઈને આ લોકમાં વિષાદને પામનારો બનું, અર્થાત વ્રત ગ્રહણના સમય અને બાળપુત્રો સંયમનો સ્વીકાર કરે તે છતાં પણ હું જો ગ્રહવાસમાં રહું તો એમાં મારી શોભાય નથી અને મને એથી શાંતિ પણ નથી, માટે દીક્ષાનો સ્વીકાર કરો એ જ મારે માટે ઉચિત છે. પત્ની, હે સ્વામી, સુંદર પ્રકારના જે રૂપ આદિ વિષયો છે તે આપના ઘરમાં જ વિદ્યમાન છે અને સગળા જ કામ ગુણો અતિ બુદ્ધિના હેતુ હોવાથી પ્રમાદપદને ભોગવતા મધુર આદિ જે ઉત્તમ પ્રકારના રસો તે પણ આપણા ઘરમાં ઢગલા બંધ છે. તે કારણથી પુત્રોના જવાબત પણ આપણે આ ઘરમાં વાંચતા કોઈએ જ દુઃખ થઈ શકે તેમ નથી, માટે આ વિદ્યમાન વિષયોને ખૂબ ખૂબ હાલમાં ભોગવી અને તે પછી વૃદ્ધાવસ્થામાં પ્રધાન માર્ગને એટલે કે દીક્ષારૂપ મુક્તિ માર્ગને આચરીશું. પતિ, હે ભવતી, મેં રસોને ભોગવ્યા છે, પણ તું એ વિચાર કે એના ભોગવટાની કાર્યવાહીમાં પડેલી આપણી આ વય કે જે અત્યારે પણ ઇષ્ટકાર્યને કરવામાં સમર્થ છે, વળી તું એમ પણ નહીં માનતી કે ભવનતારમાં પણ સુંદર ભોગોની પ્રાપ્તિ થાય છે, તે માટે હું આ દીક્ષાનો સ્વીકાર કરવાને તૈયાર થયો છું. કારણ કે હું અસંયમરૂપ જીવિતને માટે ભોગોનો ત્યાગ નથી કરતો, પરંતુ હું તો લાભ અને અલાભ, સુખ અને દુઃખ તથા જીવિત અને મરણ ઇત્યાદિ ભાવોમાં સમતાનો જ ભાવ તો સ્વીકારેલો મુનિભાવને આચરીશ. પત્ની, હે સ્વામી, જેમ વૃદ્ધ હંસ નદીના પ્રવાહમાં કષ્ટકારી પ્રતિકૂળ ગમન આરંભીને પણ તેમ કરવાને અશક્ત, તે પાછળથી તો પ્રવાહને અનુકૂળ દિશામાં પ્રવાહ દોડે તે દિશામાં દોડવા માંડે છે, તેમ આપ પણ વ્રતનો સ્વીકાર કર્યા બાદ વ્રતના ભારને વહન કરવાને માટે અસમર્થ બની સ્વજનોને તથા ભોગોને યાદ કરશો, કારણ કે દીક્ષામાં ભિક્ષાચાર્ય અને વિહાર આદિ દુઃખરૂપ જ છે. પતિ, હે ભવતી, સર્પ જેમ પોતાના દેહથી ઉત્પન્ન થયેલી કાંચળીને ત્યજી દઈને નિરપેક્ષ બની ચારે દિશામાં ચાલ્યો જાય છે, તેમ મારા શરીરથી ઉત્પન્ન થયેલા અને ભોગોના ત્યાગ કરતા મારા બાળકોને હું દીક્ષાનો સ્વીકાર કરવા દ્વારા કેમ નહીં અનુસરી શકું, અને એકલા સહાય વિનાને મારે આ ઘરવાસમાં પણ શું, તથા બળવાન જેમ બળહીનને હણે તેની માફક ચાલને છેદી નાખીને રોહિત જાતિના મત્સ્યો હરી ફરી શકે છે, તે જ રીતે ધૂળાને વહન કરનારા પુરુષોની માફક ઉપાડેલા ભારને વહન કરવાનો સ્વભાવ છે, જેઓનો તેવો અને અંશન આદિ તપના આસેવનથી પ્રધાન બનેલા એવા ધીર પુરુષો જેમ રૂપ અને રસ આદિ વિષયનો ત્યાગ કરીને ભિક્ષાચાર્ય એટલે દીક્ષાને આચરે છે, તેમ હું પણ એ વીર પુરુષની માફક એ વ્રતને આચરીશ.
પત્ની, આકાશમાં તે તે ઉદ્દેશોનું ઉલ્લંઘન કરતા કોચો અને દીર્ઘ બંધનોને ભેદીને હંસો ચારે દિશામાં જાય છે, તેવી રીતે મારા પુત્ર અને મારા પતિ દીર્ઘ જાલની ઉપમાને પામી શકે એવા મારા સંબંધી વિષયાભિષ્વંગને તજીને આકાશની માફક કોઈ પણ પ્રકારના લેપ વિનાના સંયમ માર્ગમાં તે તે સંયમ સ્થાનોનું અતિક્રમણ કરતા જાય છે, તો તેઓને એકલી બનેલી હું કેમ નહીં અનુસરું? એટલે કે હું પણ મારા પુત્રો અને મારા પતિની માફક આત્માને ફસાવાને માટે જાણ સમા વિષયોનો ત્યાગ કરીને કોઈ પણ જાતિના દોષ વિનાના સંયમ માર્ગે જ વિચરીશ. આ રીતે એકમાત્ર મોક્ષ માર્ગના જ અનન્ય સુસાફર એવા મુનિવરોના ભાગ્ય યોગે દર્શન પામીને બે પુરોહિત પુત્રોને જાતિ સ્મરણ જ્ઞાન ઉત્પન્ન થયું. ભાગવતી દીક્ષાની અનુપમ શ્રેય સાધકતા સમજાઈ, વૈરાગ્યની ભાવના પ્રગટે દીક્ષા લેવાનો નિશ્ચય થયો. એ નિશ્ચય તેમના પિતા ભૃગુ પુરોહિતને જણાવતા વેદની ઉક્તિના નામે ધનાદિની લાલચ આપીને તેમજ આત્મા નથી તેવું પણ જણાવીને ભૃગુ પુરોહિતે તેમને દીક્ષા લેતા અટકાવવાનો પ્રયત્ન કર્યો. એ વાદના પ્રતાપે પુરોહિત પ્રતિબોધ પામીને પોતે પણ દીક્ષા લેવાને તૈયાર થયા. તેમજ પુરોહિત પત્ની પોતાના પતિને અટકાવવાનો પ્રયત્ન કરવા જતાં પોતે પણ પ્રતિબોધને પામી અને દીક્ષા લેવા માટે તૈયાર થઈ. આ રીતે પરમ વિતરાગ શ્રી હરિહન દેવોએ પોતાના જીવનમાં અનુપમ રીતે જીવોને ભવ્ય જીવો માટે ઉપદેશેલા સંયમ માર્ગે પુરોહિત પત્ની અને બંને પુરોહિત પુત્રો ઉલ્લાસથી સંચર્યા. હવે એવું બન્યું કે આ ચારેય દીક્ષા લીધી એટલે ઈશુકાર રાજા લોભાધીન બનીને તે પુરોહિતે તજેલા વિપુલ અને ઉત્તમ ધન ધાન્ય આદિ લઈ લેવા માટે સજ્જ થયો. આથી રાજા રાણીની વચ્ચે પણ મનનીય વાર્તાલાપ થયો. રાણી, હે રાજન, આ વિશ્વમાં વમેલું ખાનારો પુરુષ બુદ્ધિમાન પુરુષો દ્વારા પ્રશંસારૂપ પાત્ર નથી થતું, તો પછી આપે આ શું આરંભ્યું છે? કારણ કે આપ પણ હવે એવા જ પ્રકારની કાર્યવાહી કરી રહ્યા છો. શું આપ નથી જનતા કે આ સગુએ ધન પુરોહિતે તજી દીધેલું છે અને ગ્રહણ કરીને તજાયેલું ધન એ ખાઈને વમી નાખેલા ભોજન જેવું છે ને? અને જો એ જાણો છો તો પછી આપ વમેલું ભોજન કરનારા છો એમ કેમ ન કહી શકાય? હું તો કહું છું કે જરૂર એમ કહી શકાય, અને એથી જ હું કહું છું કે બ્રાહ્મણે પરિત્યાગ કરેલા ધનને આપ ગ્રહણ કરવાની ઈચ્છો છો એ કારણે આપ વમેલું ભોજન કરનારાઓ જેવા જ છો, એમાં કશી જ શંકા નથી. પણ એમ કરવું એ આપના જેવાને માટે કોઈ પણ રીતે ઉચિત નથી. વળી જો આપ એમ ધારતા હો કે આ ધનનો સ્વીકાર કરવાથી મારી ઈચ્છા પૂર્ણ થશે અને આ ધન મારી રક્ષા સારી રીતે કરશે, તો આપની એ ધારણા પણ ફોગટ છે. કારણ કે જો આખું એ જગત આપને આધીન થઈ જાય, અગર તો આ સગળું એ ધન પણ આપીને આધીન થઈ જાય, તો પણ તે આખું એ જગત અને તે સગળું એ ધન આપની ઈચ્છાને પૂર્ણ કરવાને સમર્થ નથી. કારણ કે ઈચ્છા એ વસ્તુ જ એવી છે કે જેનો અંત નથી, તેમજ એ આખું એ જગત અને તે સગળું એ ધન આપનું રક્ષણ પણ કરી શકે તેમ નથી. કારણ કે એનામાં જન્મ અને મરણ આદિ આપત્તિઓને ફેરવાનું સામર્થ્ય જ નથી. આ કારણે એવી વસ્તુની પાછળ જિંદગીને બરબાદ કરી એ કોઈ પણ રીતે આપણા જીવને માટે યોગ્ય નથી. આપે વાત બરાબર યાદ રાખજો કે જ્યારે પણ આ મનોરમ વિષયોને તજીને આ મૃત્યુને પામશો ત્યારે એક ધર્મ શરણરૂપ છે. કારણ કે એ સિવાય આ લોકમાં અને મરણ સમયે અન્ય કોઈ વસ્તુ શરણરૂપ નથી. બાકી હે રાજન, આ પુરોહિતના ત્યાગનો પ્રસંગ આપણને એ વસ્તુ બરાબર યાદ કરાવે છે કે ધર્મ વિના વિષય વિશ્વમાં કોઈ જ શરણરૂપ નથી. તે કારણથી પક્ષીની જેમ દુઃખદાયક પાંજરામાં આનંદ નથી પામતી, તેમ હું પણ જરા અને મરણના આદિના ઉપદ્રવોથી ઉપદ્રવિત એવા ભવપિંજરમાં રતીને પામી શકું તેમ નથી. તે કારણે હું તો હર્ષનેહની સંતતિનો વિનાશ કરીને હિરણ્યાદિ પરિગ્રહનો પરિત્યાગ કરીને સગળા હિતકારક અનુષ્ઠાનોને માયારહિતપણે કરવા જોગી ઉત્તમ દશાને અંગીકાર કરીને વિષયાદિની અભિલાષોનો ઉચ્છેદ કરીને અને આત્માને દૂષિત બનાવનારા આરંભ તથા પરિગ્રહરૂપી દોષોથી નિવૃત્તિ પામીને મુનિભાવને જાચરીશ. રાજન, ખરેખર મોહની મૂળતાનો પ્રતાપ જ કોઈ અજબ છે. એ મોહની મૂળતાને જ પ્રતાપે રાગ દ્વેષને વશ પડેલા અન્ય અવિવેકી આત્માઓ જેવી રીતે અરણ્યમાં દવના અગ્નિની માફક બળતા જીવોને જોઈને પ્રમોદને પામે છે, એવી જ રીતે કામ ભોગોમાં મૂર્છિત થયેલા અને મૂળ એવા આપણે આખું એ જગત એટલે કે વિશ્વવર્તી સગળાય પ્રાણીઓ રાગ અને દ્વેષ રૂપ અગ્નિથી બળી રહ્યા છે એમ સમજી શકતા નથી. ખરેખર હે રાજન, જે આત્માઓ એવા અવિવેકી અને રાગાદિકથી ભરેલા જ નથી હોતા તે આત્માઓની દશા તો ઘણી જ ઉત્તમ હોય છે, અને એવી ઉત્તમ દશાને કારણે કર્મ સંયોગે ભોગોને ભોગવીને ત્યાગ કરીને તેવા પ્રકારના ઉત્તમ અનુષ્ઠાનોની આરાધનાથી પ્રમોદને પામતા પવનની માફક
અપ્રતિબદ્ધ પણે વિહાર કરનારા બનીને પક્ષોની માફક ઈચ્છા મુજબ વિચરે છે. પણ હે રાજન, મોહનો વિલાસ કોઈ કારમો જ છે. એ કારણે હે આર્ય, મારા અને આપના હાથમાં આવેલા શબ્દ આદિ વિષયો કે જે અનેક ઉપાયો દ્વારા ન રક્ષી શકાય તેવા સ્વભાવે અસ્થિર હોવાથી કંપે છે. જ્યારે કાળમાં મોહના વિલાસને આધીન થયેલા આપણે નાશવંત વિષયમાં પણ એવો આસક્ત રહીએ કે જેનાથી સહેજ પણ કંપતા નથી. તેથી હે રાજન, આવા કાળમાં વો વિલાસનો ત્યાગ કરીને આપણે પણ પુરોહિત આદિની જેમ આ વિષયોની ચંચળતાને જોઈને ત્યાગ કર્યો તેમ એવા શબ્દાદિ વિષયનો ત્યાગ કરશું અને સંયમ પથે વિહરશું. વળી હે રાજન, આપ એવી માન્યતામાં મહાલતા છો કે અસ્થિર એવા પણ વિષય સુખનો હેતુ તો છે જ, માટે શું કામ તેનો ત્યાગ કરવો તો એ પણ બરાબર નથી. કારણ કે એમાં સુખની કલ્પના કરવી એ પણ ભ્રમ છે. માટે આપણે તો ધન ધાન્યાદી સગળાય સંગના હેતુઓને તજીને નિસંગ થઈ અપ્રતિબદ્ધપણે વિચારશું. કારણ કે સંગ એ જ દુઃખનું કારણ છે અને નિસંગતા એ જ શાશ્વત સુખનું કારણ છે. એમ આપણે આ દુનિયામાં પણ દ્રષ્ટાંતપૂર્વક જોઈ શકીએ છીએ. જેમ કે માંસવાળા પક્ષીને અન્ય પક્ષીઓ દ્વારા આપણે પીડાતું જોઈએ છીએ અને એ જ પક્ષી જ્યારે માંસહીન બની જાય છે ત્યારે તેને કાંઈ જ પીડાતું નથી એવું પણ આપણે જોઈએ છીએ. વળી હે રાજન, માંસથી ભરેલા ગ્રદ જેવા શબ્દાદી વિષયો સંસારને વધારનારા છે એમ જાણીને આપ ઘણી જ સાવધાનીથી વર્તો. ગરુડના દર્શનથી ભયભીત બનેલો સર્પ જેમ ગરુડની આગળ અવાજ ના થાય એ રીતે થોડું થોડું ચાલે છે, તેમ આપ પણ યત્નપૂર્વક ઉત્તમ ક્રિયામાં પ્રવર્તો કે જેથી ગરુડ જેવા વિષયથી આપને સહેજ પણ બાધા ન થાય. એટલું જ નહીં પણ હે રાજન, હાથી જેમ બંધનના દોરડાને છેદી નાખીને વિંધ્યાટવી નામના પોતાના સ્થાને ચાલ્યો જાય છે, તેમ આપ પણ આપના આત્માને લાગેલા કર્મોના બંધનોને છેદી નાખીને શુદ્ધ જીવના સ્થાનરૂપી મુક્તિમાં પહોંચી જાય. આ હિતકારી વાત જે મેં આપની સમક્ષ કહી તે હે મહારાજા ઈશુકાર, મેં મારી જ બુદ્ધિથી નથી કહી પણ એ વાત મેં સાધુ પુરુષો દ્વારા સાંભળેલી છે. આર્ય રાજ રમણીના આવા અનુપમ ઉપદેશથી ઈશુકાર મહારાજા પણ પુરોહિતની જેમ પ્રતિબોધને પામ્યા અને વિપુલ રાજ્ય તથા દુસ્ત્યજ કામ ભોગોને ત્યજી વિષય રહિત બન્યા. રાગના હેતુથી પર બની કોઈ પણ પ્રતિબંધી મૂર્ચાથી રહિત બની રાજા રાણીએ શુદ્ધ ચારિત્ર રૂપ સંયમ સમ્યક ધર્મ જાણી શ્રેષ્ઠ વિષયોનો ત્યાગ કરી શ્રી જિનેશ્વર દેવના કયા મુજબના ઘોર તપને અંગીકાર કરીને કર્મ શત્રુઓનો જય માટે ઘોર પરાક્રમી પ્રવ્રજ્યાનો સ્વીકાર કર્યો. આ રીતે ધર્મપરાયણ બનેલા તે છ પુણ્યવાન આત્માઓ સર્વ દુઃખના અંતરૂપે અને એકાંતે અનંત સુખમય મોક્ષને પામ્યા. ભૃગુ પુરોહિત અને પુરોહિત પત્ની યશાએ જે પરિસ્થિતિ ઊભી કરી હતી, ધર્મ સામગ્રીથી રહીત ગામડું પસંદ કરીને ત્યાં રહેવાનું રાખ્યું હતું અને ત્યાં પણ રખે સાધુનો સંગ ન થઈ જાય એ માટે પવિત્ર સાધુઓને માથે ઘોર કલંક ચડાવીને પોતાના પુત્રોને સાધુના દર્શન માત્રથી ઉપગાવી દીધા હતા. એ સંયોગોમાં જો તેઓ પુણ્યશાળી ન હોય તો ધર્મને પામે ખરા? આવા ધર્મમાં વિઘ્નકર માતા પિતા પણ પ્રમાદોની જેમ ભયરૂપ છે. જોકે તેઓ તો એટલા સારા પણ ખરા કે છેવટે સન્માર્ગે આવીને સાધી ગયા, પરંતુ આજે જેઓ સ્વાર્થવશ અથવા તો ધર્મદ્વેષી બનીને સુસાધુઓને દરેક પ્રકારે વૈગાવી હેરાન કરી રહ્યા છે તેઓની કઈ દશા થશે? સાચા માતા પિતા તે છે કે જે સંતાનોને ધર્મમાં ના જોડી શકે તો પણ સંતાનને ધર્મની પ્રાપ્તિમાં અને ધર્મનું પાલન કરવામાં વિઘ્નકર ન નીવડે એવા માતા પિતા ભયરૂપ નથી જ ગણાતા. માતા પિતાએ પોતાના સંતાનોને સન્માર્ગે જોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. બાળક ઉલ્લંઠ સ્વછંદી ધર્મહીન નીવડે તો એને માટે માતા પિતા જવાબદાર નથી એમ નહીં. માતા પિતા શક્ય એટલા પ્રયત્નો સંતાનને સન્માર્ગે જોડવાના કરે છે, છતાં પણ તેના કમ ભાગ્યથી સંતાન ઉન્માર્ગે ચડે તો માતા પિતાને દોષ ન દેવાય. બાકી સંતાનોને સન્માર્ગ ન ચડાવવા એ પણ માતા પિતાને માટે દોષરૂપ અને કલંકરૂપ છે. આવી જ રીતે માતા પિતાની માફક જે સ્ત્રી પુત્ર આદિ ગણાવાય છે તે પણ અધર્મી હોય તો ભયરૂપ છે અને કલ્યાણાર્થી આત્માએ એવા ભયના સ્થાનોનો ત્યાગ કરવો એ અનુચિત નથી જ. આથી જેને ધર્મ કરવો હોય તેને જેમ અર્થીપણું કેળવવું જોઈએ તેમ સમર્થપણું પણ કેળવવું જોઈએ. ધર્મના દાતાએ પણ ધર્મનું દાન કરતાં પહેલાં ધર્મ લેવા આવનારા સમર્થપણાને તપાસવું એ જરૂરી છે. ધર્મના સ્વીકાર્યા બાદ તેને વળગી રહેવા માટે અર્થીપણું પણ જોઈએ. આથી ધર્મનો અધિકાર પ્રાપ્ત કરવાને માટે એ સમર્થપણું પણ જરૂર કેળવવું પડે એ નિશંક વાત છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને મારી ચેનલ જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.